सच्चिदानंद। यही सोच। तीर्थंकर भी हर मान शत शत कोटि प्रणाम। तीर्थंकर भी हर मान बोलो शत शत कोटि प्रणाम। जय खुल्ला के बड़े ज्ञान, जय खुल्ला के बड़े ज्ञान। तीर्थंकर भी हर मान शत शत कोटि प्रणाम। जय खुल्ला के बड़े ज्ञान, जय खुल्ला के बड़े ज्ञान। सहु तीर्थंकर सम्मति, सहु तीर्थंकर सम्मति, भवि आत्मा चित्त समकित बीज। भवि आत्मा जीले समकित बीज, कल्याण स्वर ने प्राण पित। कल्याण स्वर ने प्राण पित, अकर्मेश्वर नम सातम दी। अकर्मेश्वर नम स्वातम दी, चरम प्रदी चरम प्रदी। कर सार्थक शास्त्र प्रणा प्रमाण, बद बद अखंड ध्यान। कर सार्थक शास्त्र प्रमाण, बद बद अखंड ध्यान। जय चोखा सिद्ध विज्ञान, जय चोखा सिद्ध विज्ञान। तीर्थंकर वी हर बोलो शत शत को बोलो जय खुल्ला के बोलो ज्ञान। जय खुल्ला के बड़े ज्ञान। प्रभु आशीर्वाद भारत ने, प्रभु आशीर्वाद भारत ने। अब करुणा सुत्रीरत ने, अब करुणा वर सुत्रीरत ने। निर्भयंकर रक्षी बालक ने, निर्भयंकर रक्षी बालक ने। अवगाड़ो समकित अक्रम ने, अवगाड़ो समकित अक्रम ने। सत प्रज्ञे हे कायमनी संगात, जड़हर ज्योति अनाम। हे कायमनी संगात, जड़हर ज्योति अनाम। यम सी मंदर संधान, यम सी मंदर संधान। तीर्थंकर वी हर मान शत शत कोटि प्रणाम। जय खुल्ला के बड़े ज्ञान, जय चोखा सिद्ध विज्ञान। यम सी मंदर संधान। जय सच्चिदानंद। यही चीज बहुत सरस पद आते तब गायू बहुत सरस पद कारण तमें काढ़ियो क्या माजिया हिमंत स्वामी याद आया। સવારના નમસ્કાર વિધિને થઈ ગઈ, અને પછી એટલે સવારના
તો બ્રેકફાસ્ટ બનાવતા હોઈએ ને ત્યારે નાનું રેડિયો જે છે જેમાં બધા પદ છે ને, 700 પદ, 700 પદ, તો એ સાંભળતા સાંભળતા બધી તૈયારી કરતા હોઈએ. તો ત્યારે આ પદ આવ્યું એટલે પછી આજે આ આખો દિવસ પદ ગવાતું હતું મનમાં, વેરી ગુડ. તમે અને પછી આજે સુસંમત. પદ ગાવાનું હતું એટલે પછી આ પદ મેં ગાયું આજે. નો, વેરી ગુડ, તમે બેકઅપ થયા. વેરી ગુડ, થેન્ક યુ. અને આપણે આમાં કઈ સમજવું છે શૈલેષાનંદજી સાથે? શૈલેષ આનંદજી, તમે આમાં થોડુંક તમે આખા પદનું સમજાવો, કેમ કે પદ બહુ જ સરસ છે અને બરોબર છે. એટલે દાદા ભગવાન કે આપણને જે સિમંદર સ્વામી સાથેનું અનુસંધાન તો થયું જ, પણ દ્રષ્ટિ સાથે આપણાથી ભક્તિ, રિલેટિવ એમનું સ્વરૂપ, તીર્થંકરત્વવાળું અને કેવળ જ્ઞાનનું સ્વરૂપ બંને સમજાય આપણને. અને એક અદ્ભુત વસ્તુ એટલે કે છે ને, તીર્થંકર વિહરમાન શત શત કોટી પ્રણામી. આ અનુસંધાન, આ ભક્તિ જ આપણને એમની પરસદામાં ત્યાં પહોંચાડી બી દેશે અને આપણું કેવળ જ્ઞાન પણ ખુલ્લું કરી દેશે. એમને ત્યાં તો કેવળ જ્ઞાન ખુલ્લું જ છે, પણ આપણા માટે, આપણા અંદરના દાદા ભગવાન કો કે અંદરના સિમંદર સ્વામી જેવા શુદ્ધાત્મા ભગવાન ખુલ્લા થાય એટલા માટેનો આ એક એકદમ સરળ સચોટ આપણને મળ્યું. પછી કે છે, સહુ તીર્થંકરની સંમતિથી ભવી આત્મા ઝીલે શંકિત બીજ. કોઈ પણ આ ભવભ્રમણમાંથી જ્યારે મુક્તિને માર્ગે વળે છે, જે ભવી જીવ એટલે મોક્ષગામી, જેની મુક્તિ નજીકના ભવિષ્ય સંભવિત છે, ઓકે, એને જે શંકિત એટલે કે રાઈટ બિલીફ અથવા સમ્યક દર્શન મળે છે, જે ઝીલાય છે, એમાં પણ બધા તીર્થંકરોની હાજરી, કૃપા, જે ગણો સંમતિ એટલે કે કૃપાથી થતું હોય છે. એટલે આપણે અહીંયા પણ દાદા ભગવાન પાસે સિમંદર સ્વામીની સત્તા અને એમની દશા એટલે એમના થકી આપણને આ આખું મળે છે, સંકેત એટલે કે અક્રમ સંકેત બીજ એવા એ કલ્યાણેશ્વર, એમ કલ્યાણકારી જે બ્રહ્માંડમાં બધા ઉચ્ચ દશાવાળા હાજર છે, આત્માઓ, સંત પુરુષ હોય, સત્પુરુષ હોય, જ્ઞાની પુરુષો હોય અને તીર્થંકરો હોય, અથવા તો પંચ પરમેષ્ઠિકો કે ઓમ પરમેષ્ઠિકો, જેમાં સિદ્ધ હાજર નથી, બાકી બધા કલ્યાણ સ્વરૂપમાં આવે, તો કે એમાં જે મુખ્ય છે કલ્યાણેશ્વર, એમ કલ્યાણ કરનારા ઈશ્વર પરમાત્માને પ્રાણ અર્પિત. હવે આપણે કયા પ્રાણ અર્પણ કરીશું? પ્રાણ તો આપણે તો દેહના પ્રાણ અર્પણ કરીએ તો શક્ય નથી. તો કે મારા દિલનો જે સમર્પણ ભાવ છે કે મારા બધા પ્રાણ એમને વશવર્તો, એમ પ્રાણાર્પિત, એમ કેટલે પ્રાણથી પણ અધિક પ્યારું શું હોય મારી પાસે? તે પ્રાણાર અર્પણ કરતા અકર્મેશ્વર, એમ એટલે આપણને પણ કર્મ ના બંધાય, એમને તો નથી બંધાતા, એમની પાસે તો આખું વિજ્ઞાન છે કે અકર્મ, અક્રમનું એમણે બીજો એક અર્થ કર્યો અકર્મ, કર્મ ના બંધાય એવી, એવું વિજ્ઞાન, એ વિચારી, એ ભાષા. અકર્મેશ્વર નમઃ સ્વાતમ દીપ, મારા આત્માનો દીપ જે છે એ આવા ઈશ્વરને નમે તો શું થાય? તો કે ચરમ પ્રદીપ, મેં કહ્યું પરમ જ્યોતિ સ્વરૂપ સિદ્ધ ભગવાન જેવો છું, આપણી ચરમ દશા આખી ખુલ્લી થઈ જાય અંદરની. કર સાર્થક શાસ્ત્ર પ્રમાણ, વધવત અખંડ ધ્યાન. એટલે જેમ આપણે બધાને અનુભવ છે મહાત્માઓને, કે જેમ આપણે આગળ જઈ રહ્યું છે, ભલે વ્યવહાર બધો રહ્યો, પણ અંદર શુક્લ ધ્યાન વધતું જ જાય છે, વધવત અખંડ ધ્યાન, અને બહાર વ્યવહારમાં ધર્મ ધ્યાન, એટલે કે અનુભવ આ બધા વધતા જાય છે. વધવત અખંડ ધ્યાન જય ચોખ્ખા સિદ્ધ વિજ્ઞાન, મને સિદ્ધ ક્ષેત્ર સિદ્ધ બનાવનારું, સિદ્ધ ક્ષેત્રને પમાણનારું એ પણ અર્થ છે. અને સિદ્ધ એટલે કે જે બધાને અનુભવમાં આવે છે, આપણે નથી કહેતા કે આ દવા સિદ્ધ થયેલી છે કે આ વસ્તુ સિદ્ધ, એટલે કે એનો અનુભવ સચોટ રીતે બધાને થાય, જે ચોખ્ખા સિદ્ધ વિજ્ઞાન. પણ મૂળ તો આપણા સિદ્ધ સ્વરૂપને ખુલ્લું કરનારું, સિદ્ધ ગતિ સુધીનું જે આખું વિજ્ઞાન છે એ અહીંયા
એકદમ નિર્ભેળ સ્વરૂપે અક્રમ અને એ પણ વિક્રમી ટોચે ખુલ્લું થયેલું છે, અને તીર્થંકર પાસે તો ખુલ્લું જ હોય છે. એવા તીર્થંકરને હું નમસ્કાર કરું છું. પ્રભુ આશીર્વાદો ભારતને. એટલે દાદા ભગવાને કહ્યું કે સિમંદર સ્વામીનું આપણા ભરત ક્ષેત્ર જોડે ઋણાનુબંધ છે, એટલે કહે છે કે હે પ્રભુ, આપ ભરત ક્ષેત્ર પર આશીર્વાદ વરસાવો કે જેથી કરીને કેટલાક જીવો મોક્ષના માર્ગને પામે અને બાકીના બધા સુખ અને શાંતિને પામે, જે દાદા ભગવાનની કલ્યાણકારી ભાવના. અને અબ કરુણા વર્ષો ત્રિરત્ને, આ રત્નત્રયી જેને કહેવામાં આવે છે શાસ્ત્રમાં, તો કે છે કઈ રત્નત્રયી? તો કે સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન અને સમ્યક ચારિત્ર. દર્શન, જ્ઞાન અને ચારિત્રને શાસ્ત્રમાં રત્નત્રય કહેવામાં આવ્યું છે. અને અહીંયા તો આપણી પાસે એક્ઝેક્ટ છે આત્મદર્શન, એટલે સમ્યક એટલે કે આત્મદ્રષ્ટિ આપણે પાસે એક્ઝેક્ટ છે. આત્મજ્ઞાન, દર્શન, જ્ઞાન અને ચારિત્ર એટલે કે આનો અનુભવ. નિર્ભય કર રક્ષી બાળકને અવઘાઢો સંકિત અક્રમને, એટલે દાદા ભગવાન સંકિત અને અવઘાઢ સંકિતની સમજ આપી હતી. સંકિત એટલે કે રાઈટ બિલીફ, કે હું મન વચન કાયા નામ અને નામની માયા, કર્મથી જુદો એવો શુદ્ધાત્મા જ છું, નિશ્ચય નિર્ણયથી શુદ્ધાત્મા છું. પણ અવઘાઢ સંકિત એટલે શું? તો કે આપણે મહાત્માઓને કેટલીક વાર ચૂકાઈ જાય, ભૂલાઈ જાય, કંઈક આમ તેમ વાવાઝોડું આવે તો થોડોક વખત ઢંકાઈ જાય, ઉઠતું હોય, એવું લાગે કે હું શુદ્ધાત્મા જ છું, પછી પાછું આવે, પણ થોડોક વખત આઘું પાછું થાય. જ્યારે અવઘાઢ સંકિત એટલે શું? તો કે ગમે તેવા વિપરીત સંયોગો આવે, જે શાસ્ત્રમાં આપણે વાંચ્યા છે, આપણે તો પોતાને અનુભવમાં આવ્યા નથી, કારણ કે આપણે એવો હિસાબ નથી લાયા, પણ બધું જે વાંચવામાં જાણવામાં આવ્યું છે કે કેવા કેવા પ્રતિકૂળ સંજોગો હોય, પણ એમનો સંકિત એટલે કે શુદ્ધાત્મ દ્રષ્ટિ હાલી નથી, જરા પણ શંકામાં આવી નથી, જરા પણ પર વાદળું નથી આવ્યું, એટલે કે એને અવઘાઢ સંકિત કહેવામાં આવે છે. કે ગમે તેવા હલાવી દેવા સંયોગોમાં પણ એ હાલે નહીં. અને અક્રમ ને સતપ્રજ્ઞા, એટલે આપણી પાસે જે પ્રજ્ઞા શક્તિ છે, જે સત અને અસત એટલે કે રિલેટિવ અને રિયલ, સત એટલે અવિનાશી, રિયલ ને છૂટું પાડનાર, એ અવઘાઢ એટલે કે દરેક કોઈ પણ પ્રકારના રિલેટિવના સંયોગોમાં હાલે નહીં, એમ અવઘાઢ સંકિત. હે કાયમ નિસંગાથ જળહળ જ્યોતિ અનામ, અસંગ હોવા છતાં આપણને એમનો સંગ છે, નિસંગાથ. એમ સંગાથ નથી કહેતા, નિસંગાથ કહે છે, એટલે કે જે પોતે રિલેટિવમાં અસંગ છે એવાનો મને જ્યારે સંગ એટલે કે આખો આધાર મળ્યો છે. જળહળ જ્યોતિ અનામ, આ મન વચન કાય એટલે કે નામ અને નામની માયાથી જે ભિન્ન એવી અનામી જ્યોતિ છે, અરૂપી જ્યોતિ છે, જે શુદ્ધાત્મા જ્યોતિ છે, જળહળ થઈ રહી છે. જ્ઞમ એ જ્ઞાનને લાગુ પડે છે, વિતરાગ વિજ્ઞાન જે કેવળ જ્ઞાન સુધીનું આખું જ્ઞમ સિમંદર સંધાન. તો કે મારે એ સિમંદર સ્વામીના મૂળ વિતરાગ વિજ્ઞાન જ્યાં અનુભવ સ્વરૂપે ખુલ્લું છે, જે કેવળ જ્ઞાન ખુલ્લું છે, એ મારું જ્ઞાને કરીને, અત્યારે આપણું ભક્તિએ કરીને અનુસંધાન છે વધારે. અને જ્ઞાન એટલે કે આ દર્શન જ્ઞાન ધીમે ધીમે ખુલી રહ્યા છે. કવિરાજ કહે છે જ્ઞમ એટલે મારું જ્ઞાને કરીને, દશાએ કરીને, દર્શને કરીને, જ્ઞાને કરીને મારું શિવ સ્વામી સાથે સંધાન રહે. ઉપર લઈ જાય જો બાકી હોય તો, ઉપર પદ શિફ્ટ કરવું પડશે. હા, પૂરું થઈ ગયું ને. હા, એટલે આ જુદી જુદી રીતે સિમંદર સ્વામીની ભક્તિ, અને ભક્તિ કરતા આખી દર્શન આપણું ખુલ્લું થતું જાય, અને દર્શન વધારે જ્ઞાન એટલે કે અનુભવ વધતો જાય. કવિરાજ બધી જુદી જુદી રીતે આખી વાતો કરેલી છે. બરાબર. જય જય બીજું સચ્ચિદાનંદ. બીજું પૂછ્યું છે પાયલબેન? ના, ઓકે, વેરી ગુડ. હા, અને થેન્ક યુ આજે તમે આપણે આપણે અરે ના વ્યવહાર ના ના ના, નો વ્યવહારમાં થેન્ક યુ. વ્યવહારમાં અવઘાઢ સંકેત, આપણે મને એમ લાગે કે આપણી આસપાસની ફાઇલોમાં જ્યારે કંઈક નીકળતું હોય એવું, ત્યારે આપણું સંકેત એટલે કે હું શુદ્ધાત્માનું પદ જેટલું સ્થિર રહે, આપણું અવઘાઢ સંકેતનું થર્મોમીટર. યોગા સંસ્થા. હા, કોઈ અવળું હા, અવળું રેકોર્ડ વાગતી હોય
કઈ અવળું હા અવળું નજીકની ફાઇલોની વાત કરું છું, દૂરનું તો આપણે ખંખેરી કાઢીએ, કઈ વાત, પણ નજીકની ફાઇલોમાં જ્યારે થાય ત્યારે આપણું કેટલી સ્થિરતા ટકી રહે છે, આત્મસ્થિરતા, એને આત્મચારિત્ર કહેવામાં આવે છે, ત્યારે આપણે સમજી જવું કે આ સંકેત અવઘડ સંકેત તરફ જાય છે કે કેમ. બરાબર. હા, આ જ બહુ મોટી વાત છે, નજીકની ફાઇલો સાથે જ હા, એમ બહુ. એટલે દાદા ભગવાન શું કહેતા હતા, કોઈ ભારો ભાર અવિનય કરતું હોય તોય અમારો વિનય ના તૂટે, કારણ કે એ અવઘાડ સંકેતની દશા છે. કોઈ ભારો ભાર અવળું નીકળતું હોય કોઈનું, ત્યારે પણ આપણી વાણી પણ ના બદલાય ને મન પણ ના બદલાય, કેમ તો કે અવઘાડ સંકેતની નિશાની છે. એટલે આ તો વ્યવહારની એક ખાલી સામાન્ય વાત કરી, થર્મોમીટર, બાહ્ય થર્મોમીટર. થર્મોમીટર, મૂળ તો અંદર છે, અંદર આપણી દ્રષ્ટિ બદલાય નહીં. એટલે દાદા કે છે ને, ગમે તે કરતો હોય અમારી જોડે, અમને ગમે તેટલું, એટલે પાર્શ્વનાથને કેટલા ઉપસર્ગ આયા, પણ કે હા, કરનારો દેખાય જ નહીં અમને, કરતા જ ના દેખાય અવઘાડ સંકેત. આપણે તો કરતા તો હું કેટલી ગાડી ચાલી જાય, માંડ પાટા પર પાછી કેટલું રિવર્સ કરીએ તો પાછી આવે, અને તોય અંદર થોડુંક તો રહી જ જાય કે પણ ના, હા. પણ હવે આવું તો કેમ કરાય, આવું તો કેમ ચલાવી લે, આવું તો હોતું હશે, આવું તો કરાતું હશે, સમજતા જ નથી ને એમ. મેં તરત જ એટલે બુદ્ધિ આપણું બુદ્ધિ તો આવી એ જાય, સામે વાળો અકર્તા છે એવું તો આપણું ભસ્મીભૂત થવામાં વાર જ નહીં લાગતી. મારત નહીં સંકેત લાગતી. એટલે આ તો કૃપાથી છે એટલે પાછું આવે છે, બાકી સંકેત જ ઉડી જાય આપણું તો. આ તો હા કૃપા પાત્ર છે એટલે ઉડતું નથી એ કૃપા. હા બરાબર. ના, એ જ વચ્ચે, એટલે આમ ગઈકાલના એનામાં જ, એટલે જે હતું પદ, ઝેર તો તમારે પીવા પડે, એ પદ કાલે ગાયું હતું, તો એમાં જ ઇન્કમ ટેક્સ કનેક્ટેડ, ને પછી એમાં હતું કે પતિ પત્નીના વ્યવહારમાં એ રીતે હતું, એટલે ત્યારે પણ, એટલે એ તરત જ એ આમ અંદર જાગૃતિ એમ થઈ જ જાય છે કે ના, આ તો ખોટું થયું છે, પણ બહુ જ એકદમ કૃપા છે દાદાની, એટલી કૃપા છે કે પ્રજ્ઞા, તરત પ્રજ્ઞા, સત પ્રજ્ઞા. જ બરાબર. પણ તોય આપણે હજી પ્રકૃતિના ફોર્સમાં જતું રહેવાય ખરું, કોઈ પણ સંયોગમાં પ્રકૃતિના પક્ષમાં અને ફોર્સમાં ના જાય તો એ અવઘાડ સંકેત બની ચાલ્યો. બરાબર. એટલે બધી બહુ નિશાનીઓ છે અવઘાડ સંકેતની. ચાલો આગળ વધીએ. બરાબર. જય સચિદાન, હા, થેન્ક યુ. જય સચિદાન, જય આજે સચિદાન. સબસ્ટિટ્યુટ થઈ ગયા, વેરી ગુડ, થેન્ક યુ. જય ના, સચિદાન, નો નો, થેન્ક યુ, પ્લીઝ. જય સચિદાન, જય જય સચિદાન. સચિદાન. કે શાંતિભાઈ, ભાઈ શાંતિ કાકા ના દર્શન બહુ દિવસે થયા અમારે તો. ના, અમારે જય તો સચિદાન. તમે તમે આવો છો ત્યારે જ આવે, બાકી અમારે દર્શન દુર્લભ ભગવાન, દુર્લભ. તમે આવો ત્યારે જ આવે, બાકી અમારો એવું છે. ચાન્સ, અમે ચાન્સ ખાતો જ નથી અમારે. બોલો શાંતિભાઈ, રજનીકાંત ભાઈ બોલો. અત્યારે સમય લગ્નનો એવો છે ને, બેસવું હોય તોય નથી બેસાતું. તમે તો હવે મિલિન ભાઈ બધું લગ્નનું કરે, તમે એમ તો નહીં, રિટાયર, તમે ના રિટાયર થઈ કે ગયા. તમે ચાલો, એમ હા, કલાક રહી પણ આવતા રહેજો. બરાબર. સારું, બોલો શું ક્વેશ્ચન હતો. શૈલેષાનંદજી, જય હા, સચ્ચિદાનંદ. જય સચ્ચન, બોલો શાંતિ કાકા. નિસંગાત એ શબ્દની જે કડી છે ને, પદ, હા, એ મને સમજાવો ફરી. આપણે સંગાત એટલે તો બધાય સમજે, પણ હા, નિસંગાત એટલે કે અસંગ, જે પોતે અસંગ હોય, અસંગ પદમાં રહી હા રહ્યા છે, હું હા અસંગ છું, નિર્લેપ છું, એટલે કે દેહાતીત દશામાં છે, અને આમ જો હા તો વિકરાગો કોઈનો સંગાત કરે ઈ નહીં. બરાબર છે. અને સિમંદર સ્વામી તો પૂરા વિતરાગ છે, દાદા ભગવાન તો ખટપટિયા વિતરાગ હતા, એટલે આપણો સંગાત કરેલો દાદાએ, છતાં બરાબર છે. આપણને એનો સંગાત ખૂબ, સૌથી બ્રહ્માંડમાં ઉપકારી હતા નિસંગાત વાળાનો સંગાત, એટલે કે જે પોતે અસંગ છે, જે પોતે એનો, સંગાતથી છૂટેલા છે અંદર, એનો જે હા સંગાત, સંગાત એટલે એનું જે આપણને અનુસંધાન, એની કૃપા, એનું દર્શન જ્ઞાન જે પણ ગણો, તેનાથી
આપણે પણ અસંગ પદને પામવાના નિસંગાત શબ્દ મૂક્યો છે. સંગ સંગ હા વગરનો સંગ છે, શું છે? હા સંગ વગરનો સંગ, સંગ બરાબર. વગરનો એટલે વ્યવહાર ભાષાની વાત નથી, એ અંદરની વાત છે. શું છે? અસંગની વાત છે. હા, આપણને અસંગ બનાવનારાનો સંગ, પણ એ બહાર સંગ એટલે વ્યવહાર ભાષાથી નથી, એ પેલી છે કે સમભાવીઓનું મળવું, એટલે કુદરતે ભેગા કરેલા છે એક ધ્યેયવાળાને, એટલા પૂરતું બરાબર છે. બરાબર. એ બહુ મોટો શબ્દ, એટલે કવિરાજનું તો એટલું બધું અદ્ભુત વેલ્ડિંગ થાય એલું છે ને, નિસંગા. એની પર પીએચડી ઓછી પડી જાય. ખરી વાત છે, ખરી ખરું ખરું સાહેબ. બીજું છે શાંતિભાઈ? હવે એડજસ્ટમેન્ટ ની વાત જે વાત થઈ ને, હા જી, એમાં મેં મારા સતત પ્રયોગો ચાલુ જ છે, બરાબર છે, હાય તમે વાત પહેલા અને કરી ચાલતો ચાલતો જી. એડજસ્ટમેન્ટ મને એવું ફીલ થયું કે આપણે પોતાને કોઈ પણ કામ કર્યા વગર નહીં ચાલે એ જો રાખ્યું તો પેલા જોડે એડજસ્ટ નહીં થઈ શકો, ગમે તે કામ કરતા હોય.